વેલકમ બેક. હવે વાત કરીશું આપણે માર્કેટમાં મિડ કેપ સ્ટોક્સની અને પ્રભુદાસ લેબરના વૈશાલી પારેખ અને ઇન્ડિયાબુલ્સ વેન્ચરના ફોરમ પારેખ આપણી સાથે જોડાઈ ગયા છે. સ્વાગત છે બંનેનું CNBC બજારમાં. અને આજના દિવસની શરૂઆતમાં આપણે જોઈએ તો છેલ્લા 4 ટ્રેડિંગ સેશનથી જે પ્રમાણે મિડ કેપ અને સ્મોલ કેપ કાઉન્ટરની અંદર મજબૂતી આવતી દેખાઈ રહી છે. ફોરમ આપણી સાથે છે. એમને પેલા એક સેન્ટિમેન્ટ ઇફેક્ટ જે ASM એડિશનલ સર્વેલન્સ મેજરની આપણને આવતી જોવા મળી હતી એ પૂરી થઈ ગઈ. હવે અહીંયા લોકોને સમજાઈ ગયું કે જે ફંડામેન્ટલી સારી કંપની છે એ ASM લિસ્ટમાં હોય તો પણ કોઈ નુકસાન નથી એવો અંદાજ અહીંયા આવી ગયો છે. હા, મને લાગે છે કે ઇન્વેસ્ટર્સ આર ગેટિંગ મોર વેલ ઇન્ફોર્મ્ડ. એ લોકોને હવે સમજી રહ્યું છે કે કરેક્શન અગર કોઈ પણ થાય તો ઇટ ઇઝ વેરી હેલ્ધી, અને થોડુંક પણ કરેક્શન હોય તો એ લોકો દે વિલ યુટિલાઇઝ એ કરેક્શન ક્વિક બાઇંગ માટે. ને આપણે અર્નિંગ્સ રિકવરી જોઈ છે ને પીપલ આર ઇન્વેસ્ટર્સ આર મોર એડ્યુકેટેડ થાય છે, તો દે અન્ડરસ્ટેન્ડ્સ નંબર્સ અને બધું. સો દે જસ્ટ ડોન્ટ ગો બાય ધ ટ્રેન્ડ. એ લોકોને સમજાય છે કે કંપનીમાં કંઈ ફ્લો નથી ને બધી અગર ઓપરેશનલી સારી હોય તો કરેક્શન should always be utilized buying કરવા માટે. તો એટલે આપણે જોઈએ છે ક્વિક રિકવરી થાય છે અને ઇન્વેસ્ટર્સ એટલે બધા કરેક્શન યુટિલાઇઝ કરે છે બાઇંગ ઓપોર્ચ્યુનિટી માટે. ઓકે, તો આ અત્યારે એક રિએક્શન આપણે જોઈએ તો માર્કેટનું સ્ટેબલ થતું આપણને અહીંયા દેખાઈ રહ્યું છે. વૈશાલી, આપની પાસે મિડકેપ સ્ટોકની ચર્ચા કરીએ પહેલા આજે ખાસ કરીને બેંક નિફ્ટી ઉપર એક વ્યૂ લેવા માંગીશું. 26,500 ઉપર જે પ્રકાર આપણને ટ્રેડ થતો દેખાઈ રહ્યો છે, અહીંથી ફ્રેશ નવી લોંગ પોઝિશન ઇનિશિએટ કરવી હોય બેંક નિફ્ટીમાં તો કરી શકાય? I think so, because જે રીતે હમણાં બેંક નિફ્ટીમાં પિકઅપ આવ્યું છે, I think 26,700 સુધી બી જઈ શકે. ઓકે, તો આ બેંક નિફ્ટી માટેનો કોલ છે. મોમેન્ટમ એટલે એક સારો માહોલ અત્યારે આપણને બનતો દેખાઈ રહ્યો છે. વોલ્યુમ સપોર્ટ પણ અત્યારે ખાસ બેંક નિફ્ટીને મળતો દેખાઈ રહ્યો છે. તો ઉપર 26,700 સુધીના સ્તર પણ આજના દિવસમાં આવતા જોવા મળી શકે તેમ છે. ઓલમોસ્ટ જોવો તો અત્યારે 26,600 પાસે તો અહીંયા બેંક નિફ્ટી પહોંચતી આપણને દેખાઈ જ ચૂકી છે. સ્ટોક સ્પેસિફિક એક્શનની વાત કરીએ આજના દિવસમાં મિડ સાઇઝના ફ્રન્ટ ઉપર જે કાઉન્ટર્સ આપણને ખાસ ફોકસમાં રહેતા દેખાઈ રહ્યા છે, એના ફ્રન્ટ ઉપર જોવો તો ઓવરઓલ મોમેન્ટમ અહીંયા જે મજબૂતી તરફનું બનતું દેખાયું છે. એમાં એક કેપ્લિન પોઈન્ટ ઉપર આપનો વ્યૂ પેલા ટેકનિકલી લેવા માંગીશું. વૈશાલી, અહીંયા આપને શું લાગે છે આ સ્ટોકની અંદર જે અપસાઇડ આપણે ગઈકાલના ટ્રેડિંગ સેશનમાં જોઈ હતી પછી આજના દિવસમાં ફરી પાછું પ્રોફિટ ટેકિંગ છે, કોઈ પોઝિશન લેવી જોઈએ અહીંયા કે ના લેવી જોઈએ? સો એકચ્યુઅલી આમાં કંઈ બહુ ટ્રેન્ડ એવો ક્લિયર નથી, પણ તો બી લેવી હોય તો આઈ થિંક 435 ના સ્ટોપ લોસથી રાખી શકો, બીકોઝ ધીસ બાઉન્સ કેન ગો અપ ટુ અરાઉન્ડ મે બી 550-600 સુધી પણ જઈ શકે. સો આઈ થિંક વન કેન ટેક અ ચાન્સ વિથ અ સ્ટોપ લોસ ઓફ 435. ઓકે, આ સ્ટોક ફોરમ આપના જો રડાર ઉપર હોય તો કોઈ વ્યૂ બનશે આપનો અહીંયા ફંડામેન્ટલી? ના, અમે લોકો આ ટ્રેક નથી કરતા એટલે હું એની ઉપર કમેન્ટ નહીં કરી શકું. ઓકે, આ સાથે જ બીજા કેટલાક કાઉન્ટર્સ ઉપર પણ જો નજર કરીએ તો આજના દિવસમાં એક બીજું કાઉન્ટર છે જ્યાં પણ આપણે એક સારો મુવમેન્ટ આવતો દેખાય છે. ગઈકાલે આ સ્ટોકની સ્પેસિફિકલી અમે ક્લોઝિંગ બેલમાં ડિસ્કસ પણ કર્યું હતું હબ ડાઉનમાં, અને અહીંયા આપણે જોયું તો ટેકનિકલી બ્રેકઆઉટ કન્ફર્મ થઈ ચૂક્યું છે. ફંડામેન્ટલ વ્યૂ ફોરમ આપના રડાર ઉપર હોય તો આ સ્ટોકમાં શું રાખી શકાય? હપટાઉન અત્યારના રિયલ એસ્ટેટ સેક્ટર પર છે અને વી આર સીઈંગ કે રિયલ એસ્ટેટ સેક્ટરમાં બધી ન્યૂઝ આવે છે. કાલે પણ બધી આપણે એમાં જોયું હતું અકાઉન્ટિંગ સ્ટાન્ડર્ડ ચેન્જ થવાની ને બધી ન્યૂઝ હતી. તો વી ફીલ કે વન શુડ અવોઇડ આ સેક્ટર, અને મે બી જસ્ટ બીકોઝ ઓફ ધ ટ્રેન્ડ ઉપર જતો હોય પણ દેન વી ફીલ કે માર્કેટમાં બહુ બધા બીજી સારી ઓપોર્ચ્યુનિટીઝ છે એટલે વન કેન અવોઇડ ધ સ્ટોક. ઓકે, અત્યારે ફંડામેન્ટલી અત્યારે હાલ અહીંયા અવોઇડ કરવા માટે સલાહ દેખાય છે. ગઈકાલે આપણે 66 પાસે વાત કરી રહ્યા હતા ત્યારે આપણા એક્સપર્ટે પણ કહ્યું હતું કે અહીંયા પ્રદીપ ઓચગાણી હતા, એમને કહ્યું હતું કે ઉપરની સાઈડની જગ્યા દેખાઈ રહી છે. તો એ મોમેન્ટમ આજના દિવસમાં આજ આપણને બનતું દેખાઈ રહ્યું છે. બીજા કેટલાક કાઉન્ટર્સની જો વાત કરીએ તો એક સુવેન લાઈફ સાયન્સીસ છે. આપણે વૈશાલીજી સાથે પણ આની વારંવાર ચર્ચા કરી છે. આ સ્ટોક પણ એક ઘણી સારી મોમેન્ટમમાં દેખાઈ રહ્યો છે. ન્યૂઝ બેઝ ગઈકાલનો જે આપણને સપોર્ટ છે હજુ પણ આજે ઇન્ટેક દેખાઈ રહ્યો છે. વૈશાલીજી, શું કહેશો અહીંયા હજુ પણ અપસાઇડ માટે એક્સપેક્ટેશન રાખવી જોઈએ? સો આઈ થિંક આમાં હવે સ્ટ્રેન્થ પિકઅપ થઈ રહી છે. સો આઈ થિંક ગ્રેજ્યુઅલી ધ સ્ટોક વિલ ગો ટુ 245-250 લેવલ્સ. તો આમાં લીધા હોય તો ઓફકોર્સ હોલ્ડ ધ સ્ટોક.
ઓકે, જો ખરીદી કરેલી હોય તો હોલ્ડ કરો. નવી ખરીદી માટે અત્યારે જગ્યા હજુ અહીંયા નથી બનતી દેખાઈ રહી. લઈશું એક બ્રેક બાદ અન્ય સ્ટોક્સની ચર્ચા આગળ કરીશું. વેલકમ બેક. અને આગળ વધી આપણી સાથે વૈશાલી પારેખ અને ફોરમ પારેખ જોડાયેલા છે. અને જે સ્ટોક સ્પેસિફિક લેક્શનની આપણે અહીંયા વાત કરી રહ્યા હતા એમાં આપણને મોમેન્ટમ ઘણા બધા આઈટી કાઉન્ટર્સ છે મિડ સાઇઝના, ત્યાં આપણને એક સારા બનતા દેખાઈ રહ્યા છે. અને એ સિવાય કેટલાક મેટ્રો સ્પેસના પણ કાઉન્ટર છે જેના ઉપર આપણે ખાસ નજર રાખવી જોઈએ. એમાંથી એક કાઉન્ટરની પહેલા જો વાત કરીએ તો એ છે ટાટા સ્પોન્જ. ટાટા સ્પોન્જ આયરન ઉપર વૈશાલી શું કહેશો? અહીંયા નવા ફ્રેશ લોંગ ઇનિશિયેટ કરવા જોઈએ, ખરીદદારી કરવા માટેની જગ્યા બને છે. It's quite a strong stock. એટલે I think આ સ્ટોકમાં એન્ટ્રી લઈ શકાય. 1124 ના લેવલ્સ ચાલી રહ્યા છે. સો I think આમાં જે પિકઅપ આવે તો 1200 સુધી આ જઈ શકે આ સ્ટોક. ઓકે, હજુ પિકઅપ આવી શકે તેમ છે અને ખરીદી કરી શકાય તેમ છે. 1200 ના લેવલ અહીંયા એક્સપેક્ટ કરવા જોઈએ. ટાટા સ્પોન્જમાં 1123 ઉપર અત્યારે કારોબાર થઈ રહ્યો છે, તો બીજા લગભગ 75-76 રૂપિયાની એક મોમેન્ટ હજુ અહીંથી દેખાઈ શકે તેમ છે, તો ડેફિનેટલી ખરીદી કરી શકાય તેવી જગ્યા દેખાઈ રહી છે. આ સિવાય બીજો એક કાઉન્ટર જો કેમિકલ સેગમેન્ટનું હિમાદ્રી કેમિકલ ફોરમ, આજે આ સ્ટોક ડાઉન સાઇડ ઉપર દેખાઈ રહ્યો છે. અને ઓવરઓલ જો કેમિકલ સેગમેન્ટ જોઈએ, ચીનની અંદર જે આપણને પ્રોડક્શન બંધ થયા છે તેને લઈને ભારતના આપણને છેલ્લા એક વર્ષમાં જોઈએ તો બધા જ નાના મોટા કેમિકલ કંપનીઝની અંદર માર્જિન સુધારતા દેખાઈ રહ્યા છે. આ હિમાદ્રી કેમિકલ કેવી રીતે જુઓ છો આપ? હા, સો હિમાદ્રી કેમિકલ અમને સારો લાગે છે. એનું રિઝલ્ટ સારું પરફોર્મ કરે છે, કન્સિસ્ટન્ટ હવે પરફોર્મ કરે છે. અને કેમિકલ ઇન્ડસ્ટ્રીને એક બેનિફિટ મળ્યું છે કે ચાઇનાનું એ લોકોને ત્યાં બંધ થયું છે, એટલે આપણને આ બહુ બધી ઓપોર્ચ્યુનિટીઝ મળી છે. એટલે વન શુડ કેપિટલાઇઝ ઓન ધીસ ઓપોર્ચ્યુનિટી. અને હિમાદ્રી કેમિકલ્સમાં એ લોકો લોંગ થઈ દે કેન બાય ધીસ સ્ટોક એટ અ કરંટ માર્કેટ પ્રાઇસ. તો આ વ્યૂ અત્યારે આપણને હિમાદ્રી કેમિકલ્સ માટે બનતો દેખાય છે. ટેકનિકલ વ્યૂ પણ લઈએ, 1.25% સુધીની મજબૂતી અત્યારે આપણે આવતી રહ્યા છે, પણ વોલ્યુમ વાઇઝ જોઈએ તો એટલો મોટો સપોર્ટ આપણે આ સ્ટોકને બિલ્ડ થતા નથી જોયો. શું ધ્યાન રાખશો વૈશાલી, અહીંયા હિમાદ્રી કેમિકલ્સ ખરીદી કરી શકાય? So technically I think 120 should be as good support levels, and અત્યારના of course there is no momentum, પણ એકવાર આ સ્ટોક બાઉન્સ થાય તો 145-150 સુધી જાય, બટ એકવાર 150 ની ઉપર સસ્ટેન થાય then it's ready for higher targets. ઓકે, તો અહીંયા તમે ટેકનિકલી અને ફંડામેન્ટલી બંને રીતના પોઝિટિવ કોલ તરીકે જોઈ શકો છો. 7 ડેઝ હાઈનો પણ અત્યારે તમે જો સિનારીઓ જોવો તો એ પણ આપણને 110 થી 136 ની રેન્જનો દેખાયો છે, જેમાં અત્યારે 120 ના સ્ટોપ લોસ સાથે તમે ટ્રેડ લઈ શકો તેમ છે. અને ઉપરની તરફનો મુવમેન્ટ જે છે તે ઓલમોસ્ટ 135-140 સુધીના આવતા દેખાઈ શકે છે. જો 150 ઉપર સસ્ટેન થાય છે તો અહીંથી એક નવી જ રેન્જ આપણને બનતી દેખાઈ શકે તેમ છે. તો બંને રીતનો પોઝિટિવ આઉટલુક છે, રડાર ઉપર રાખી શકાય હિમાદ્રી કેમિકલ્સને. વૈશાલી, આ સિવાય ક્વેસ્કોપ અને પર્સિસ્ટન્ટ સિસ્ટમ, અહીંયા આપણે ક્યાં વધારે સારી મજબૂતી દેખાઈ રહી છે કે ક્યાં પછી એવું લાગે છે કે ટ્રેડર્સને ફાયદો થતો દેખાશે? So technically Kescop of course સારો ચાલી રહ્યો છે. It's a very good strong right now momentum and it's ready for a new price, but I think upside potential અહીંયાથી મને એટલું નથી લાગતું જેટલું I think persistent માં હજી upside potential is much more because આમાં momentum અને rally has just begun. તો આ વ્યૂ અત્યારે આપણને અહીંયા દેખાયો છે. પર્સિસ્ટન્ટને ખાસ ધ્યાનમાં રાખવું જોઈએ. રિસેન્ટલી આપણે જોઈએ તો થોડાક મહિના પહેલા જ આ કાઉન્ટર માટે થઈને આપણને જે એક નેગેટિવ વ્યૂઝ આવતા દેખાયા હતા બ્રોકરેજ હાઉસના, એ પછી આ સ્ટોક ડાઉનસાઇડ ઉપર સારો એવો ગયો હતો. ત્યાંથી આપણને શાર્પ રિકવરી ઓવરઓલ આઈટી કાઉન્ટર્સમાં જે આવતી દેખાય છે એની સાથે આવતી જોવા મળી છે. તો સ્ટીલ અહીંયા હજુ પણ સારી એક ઉપરની સાઈડની જગ્યા છે. ક્વેસ્કોપ કરતા વધારે પર્સિસ્ટન્ટ સિસ્ટમને અત્યારે વૈશાલી પ્રિફર કરી રહ્યા છે. આ સિવાય આજે બ્રોકરેજ હાઉસના રડાર ઉપર રહ્યું છે એક મિડકેપ કાઉન્ટર એ છે મેક્સ ફાઇનાન્શિયલ. અહીંયા આપણે જોવો 3.5% મજબૂતી આજના આ રેટિંગ બાદ પણ આવતી જોવા મળી છે. ફોરમ, કોઈ વ્યૂ આપનો? હા, સો વી રિયલી લાઈક ધીસ કાઉન્ટર. અને આપણે જોઈએ છે ઇન્સ્યોરન્સની અત્યારના બહુ બધી કંપનીઝ બધી લિસ્ટ થઈ છે, ઓલ આર પરફોર્મિંગ રિયલી ગુડ. માઇક્રો લેવલમાં પણ આપણે જોઈએ તો આ સેક્ટરમાં બહુ ડિમાન્ડ છે. અને માઇક્રો લેવલ પર આપણે જોઈએ તો ધીસ કંપની ઇઝ ડુઈંગ રિયલી ગુડ. આ કંપનીનું પરફોર્મન્સ પણ સારું આવે છે. એટલે વી ફીલ કે મેક્સ ફાઇનાન્શિયલ સર્વિસીસ લેવાય ને ઇટ વિલ ગો અપ.
ઓકે, ફ્રોમ પ્રાઇવેટ ઇન્સ્યોરન્સ સેગમેન્ટ આખું આપણે જોઈએ એ આખા સેગમેન્ટની અંદર આપણને બહુ મોટા જ માર્કેટ માટેની જગ્યા છે. તો મેક્સ ફાઇનાન્શિયલ સિવાય પણ તમે આ સેગમેન્ટમાં કોઈ કંપની ટ્રેક કરો છો? એટલે અમને આના સિવાય ઇફ યુ આસ્ક તો આઈસીઆઈસીઆઈ પ્રૂ પણ ગમે છે. વી સી કે અગેન એનું પણ રિઝલ્ટ સારું છે. આપણે લિસ્ટિંગ પણ જોઈ છે, એ પણ સારું હતું અને ઓબ્વિયસલી ડિમાન્ડ તો છે જ આ સેક્ટરમાં. તો ઇફ નોટ મેક્સ તો વન કેન ગો ફોર આઈ પ્રૂ લાઈફ. ઓકે, તો આ પ્રાઇવેટ સેગમેન્ટના ઇન્સ્યોરન્સ સેગમેન્ટ ઉપર ખાસ ધ્યાન રાખવું જોઈએ. આઈસીઆઈસીઆઈ પ્રુડેન્શિયલ અને અત્યારે આપણને મેક્સ ફાઇનાન્શિયલ બંને માટે પોઝિટિવ વ્યૂ બનતો દેખાઈ રહ્યો છે. એ સિવાય એક કેટલાક સ્મોલ સાઇઝના કાઉન્ટર છે પણ જેમાં આપણને મુવમેન્ટ આજના દિવસમાં જનરેટ થતી જોવા મળી છે એની વાત કરીએ. વૈશાલી, ખાસ આજે આપણે જોઈએ ગ્લોબલ ઓફશોરનો એક કાઉન્ટર છે. ટેકનિકલ મૂવ આપણને અહીંયા આવતો દેખાયો છે. વોલ્યુમ અને પ્રાઇસ બંનેનું એક્શન પોઝિટિવ છે. શું કહેશો અહીંયા આ સ્ટોક માટે આપનો કોઈ વ્યૂ? સો એકચ્યુઅલી આ સ્ટોક હું બહુ ટ્રેક નથી કરતી, બટ સિન્સ આમાં ટેકનિકલી વ્યૂ જોઈએ તો મોમેન્ટમ પર્પસ તમે ટ્રેડિંગ સ્ટ્રેટેજી બનાવી શકો. ઓલરેડી 19% સર્કિટમાં છે આઈ થિંક. સો હજી ફર્ધર સસ્ટેન થાય તો અરાઉન્ડ 30-32 સુધી જઈ શકે આ સ્ટોક. ઓકે, તો એટલે અહીંયા એક થોડો ધ્યાન રાખીને ટ્રેડ લેવાની સલાહ રહેશે. આજના દિવસમાં જ 20% સુધીની આપણને ટ્રેડ ઉપરની સાઈડની આવતી જોવા મળી ચૂકી છે. આવું જ એક બીજું કાઉન્ટર છે વૈશાલી, એનો પણ વ્યૂ લેવા માંગીશું. 63 મોન્સ જે જૂનું આપણું ફાઇનાન્શિયલ ટેકનોલોજીસ તરીકે ઓળખતા હતા, એમાં પણ આજે આપણને એક ફરી પાછો બાઉન્સ ખાસો એવો આગળ વધતો દેખાય છે. 7-8% સુધીનો તો જોયો હતો. અહીંયા આપણે શું ધ્યાન રાખી શકાય? વધારે અપસાઇડ માટે એક્સપેક્ટેશન કરી મે બી 100 સુધી જાય, પછી લેટ્સ વેઇટ એન્ડ વોચ. બીકોઝ આ બધા સ્ટોક્સ આપણે રેગ્યુલરલી ટ્રેક ન કરતા હોય, બટ જે રીતે આમાં મોમેન્ટમ આવી રહ્યું છે મે બી ટિલ 100 એન્ડ દેન આઈ થિંક એકવાર 100 પર બુક કરી શકો એન્ડ દેન સી હાઉ ઇટ ગોઝ. પણ વૈશાલી, ટ્રેડિંગ પર્સપેક્ટિવથી જોઈએ તો આવા જે સ્વિંગ મૂવ આવતા હોય છે એવા સ્ટોકને પસંદ કરવા જોઈએ કે એને અવોઇડ કરવા જ વધારે સારા રહે? I think, see right now already જે bottom થી જે movement આવી ગઈ છે, so what is important at the right price. તો already આમાં momentum સારું એવું આવી ગયું છે, so upside is less and downside risk is much more. So I think I would avoid such stocks. ઓકે, તો અહીંયા વધારે સારું એ રહેશે કે તમે અવોઇડ કરો, કારણ કે ઓલરેડી મુવમેન્ટ આવી ચૂકી છે. તમારો ટ્રેડિંગ આઈડિયાઝ જે અહીંયા બનતો હોય તો તમારે રિસ્ક રિવોર્ડ રેશિયો છે એટલો મોટો તમને ફેવરેબલ બનતો નહીં દેખાઈ શકે. ઓલરેડી આપણે જોઈએ તો આ સ્ટોક 63-65 ના લેવલ પાસેથી ઓલમોસ્ટ 90 સુધી તો આપણને પહોંચતો દેખાઈ ચૂક્યો છે. તો આ કદાચ 65 આપણે અહીંયા ચર્ચા કરીએ તો વધારે ફાયદાકારક રહેત. તો એ સાથે જ લઈશું અહીંયા એક બ્રેક બાદ ચર્ચાને આગળ વધારીએ. તો અત્યારે આપણે જોઈ રહ્યા છીએ કે માર્કેટ આપણને ફરીથી 10,800 ઉપર એક પોઝિટિવલી સસ્ટેન થતો તો દેખાઈ રહ્યો છે. ઇન્ડેક્સના ફ્રન્ટ ઉપર આપણે આ મુવમેન્ટ જોઈ રહ્યા છે. મિડ કેપ અને સ્મોલ કેપ એટલે કે બ્રોડર માર્કેટનો સપોર્ટ પણ ઘણો સારો આપણને બનતો દેખાઈ રહ્યો છે. તો હવે શું અહીંયા ટ્રેડિંગની રણનીતિ રાખવી જોઈએ? જાણીએ. આપણી સાથે વૈશાલી પારેખ જોડાયેલા છે. વૈશાલી, કયા ટ્રેડિંગ કોર્સ રહેશે આજે આપના મિડ કેપમાં? સો એક રેલીઝ સ્ટોક જે છે કાફી આમાં કરેક્ટિવ મૂવ આવી ગયો છે અને આઈ થિંક ઇટ્સ ક્વાઇટ ઓવરસોલ્ડ. સો ડાઉનસાઇડ રિસ્ક ઇઝ વેરી લિમિટેડ. 185-190 ના સપોર્ટથી હું આ સ્ટોક અક્યુમ્યુલેટ કરવા માટે રેકમેન્ડ કરીશ અને આગળ જતા 220-230 ના ટાર્ગેટ્સ માટે ધિસ સ્ટોક લુક્સ વેરી ફેવરેબલ. અને બીજો રહેશે બજાજ ઓટો બી એકચ્યુઅલી ઓવરઓલ ઓટો સેક્ટર ઇઝ ગુડ. તો આઈ થિંક પોઝિશનલ ટાર્ગેટ આમાં 3,000-3,050 આવવું જોઈએ. સો દેટ વુડ બી અનધર પિક. ઓકે, તો આ એક લાર્જ કેપ કાઉન્ટર બજાજ ઓટોનું 3,000 ના ટાર્ગેટ માટે ખરીદી કરી શકાય તેમ છે. 2800 નો સ્ટોપ લોસ રાખી 15 થી 20 ટ્રેડિંગ સેશન માટેની પોઝિશન. બીજો કાઉન્ટર રેલિસ ઇન્ડિયાનો રહેશે અને રેલિસ ઇન્ડિયાની અંદર 230 સુધીના ટાર્ગેટ માટે અહીંયા ખરીદદારી કરવા માટેની સલાહ બનતી દેખાઈ રહી છે. આ સાથે ફોરમ, આપની પસંદના મિડ કેપ સ્ટોક?
હું અહીં પરાગ મિલ્ક રેકમેન્ડ કરીશ. આપણે એને જોઈએ છે રિઝલ્ટ હેઝ બીન કન્ટિન્યુઅસલી કમિંગ વેરી નાઇસ. એ ગયા વર્ષે ડિમોનેટાઇઝેશનના લીધે એમનું રિઝલ્ટ નહોતું સારું આવ્યું હતું, પણ નાવ ધ કંપની ઇઝ રિવાઇવિંગ અને એના બધા પ્રોડક્ટ્સ અગર આપણે જોઈએ બ્રાન્ડ્સ લાઈક ગોવર્ધન, ગો, એ બધી બહુ સારી રીતના એક્સેપ્ટ થઈ છે માર્કેટમાં. અગેન વે પ્રોટીનમાં પણ એક બ્રાન્ડ આવ્યું છે અવતાર કરીને. ઇટ ઇઝ એક્સેપ્ટેડ એવરીવેર, બધા જીમ્સમાં, ન્યુટ્રિશનિસ્ટમાં. એટલે કંપની ઇઝ ડુઇંગ વોટ ઇઝ ડુઇંગ કે વેલ્યુ એડેડ પ્રોડક્ટ્સમાં કોન્સન્ટ્રેટ કરે છે જે એમના માટે માર્જિન અક્રિટિવ બનશે. એટલે વી ફીલ કે કંપની ઇઝ ગોઈંગ ઇન ધ રાઇટ ડિરેક્શન. એટલે અમને લાગે છે પરાગ મિલ્કમાં 400 નો ટાર્ગેટ આવી શકે છે. અને બીજો કોલ હશે એશિયન ગ્રાનિટો. એશિયન ગ્રાનિટો પણ આપણે હવે ટ્રેક કરીએ તો એ કન્ટિન્યુઅસલી સારું રિઝલ્ટ આપે છે, એમના ગ્રોથ પણ દેખાય છે. અને આપણે અગર જોઈએ તો એ સેક્ટરમાં ડિમાન્ડ પણ છે. હાઉસિંગ ફોર ઓલની અગર આપણે વાત કરીએ તો સૌથી પહેલા ડિમાન્ડ આવશે તો બિલ્ડિંગ પ્રોડક્ટ્સ માટે આવશે. તો એમનું ટાઇલ્સ અને વેટ્રીફાઈડ ટાઇલ્સ ને બધામાં એમને કેપેસિટી એક્સપાન્ડ કરી છે. ઇટ ઇઝ વન ઓફ ધ 4th લાર્જેસ્ટ ટાઇલ્સ મેન્યુફેક્ચરર ઇન ઇન્ડિયા. એટલે અમને એશિયન ગ્રાનિટો પણ સારો લાગે છે ફોર ધ ટાર્ગેટ ઓફ 500 રૂપીઝ ઇન અ યર. ઓકે, તો આ બંને સ્ટોક અત્યારે આપણને પસંદ આવતા દેખાઈ રહ્યા છે. એશિયન ગ્રેનિટો 360 પાસે અત્યારે ટ્રેડમાં દેખાઈ રહ્યો છે. 500 રૂપિયાના ટાર્ગેટ માટે ખરીદી કરો અને 1 વર્ષ માટે અહીંયા પોઝિશન હોલ્ડ કરવાની રહેશે. અને બીજું કાઉન્ટર અહીંયા જે આપણને ફોરમને પસંદ જોઈ રહ્યા છે કે જે 400 રૂપિયાના ટાર્ગેટ માટે અત્યારે ટ્રેડ લેવાની સલાહ છે પરાગ મિલ્ક ફૂડ્સનો 326 ની આસપાસ કારોબાર થઈ રહ્યો છે. ટાર્ગેટ અહીંયા 400 રૂપિયાનો રહેશે. 375 થી લઈને 400 રૂપિયા સુધીના ટાર્ગેટ માટે ધ્યાન રાખી શકો છો. ડ્યુરેશન જો કે અહીંયા લાંબા ગાળાનું આપણે રાખવાનું રહેશે. પણ આ સેગમેન્ટ ઉપર વાત કરીએ તો એક સ્ટોક આપણે અહીંયા જોઈએ પરાગ મિલ્ક ફૂડ્સની વાત થઈ છે તો એમાંથી KRBL યાદ આવે છે. વૈશાલી, KRBL ને આપ કેવી રીતના જોવો છો? આ સ્ટોકની અંદર પણ એક કન્સિસ્ટન્ટ પરફોર્મન્સ તો આપણે ફંડામેન્ટલી તો જોયું જ છે, પણ ટેકનિકલી જોઈએ તો આ સ્ટોક હજુ પણ આપને શું લાગે છે કે ઓવર પ્રાઇસ છે કે ફેર વેલ્યુ ઉપર છે? શું ધ્યાન બને છે આપનું? So I think technically આમાં worst is over જે જ્યારે હમણાં કરેક્ટિવ મૂવ આવ્યો તો આઈ થિંક આનું બેઝ બની ચૂક્યું છે અરાઉન્ડ 430 લેવલ્સ પર. સો ઇટ ઇઝ ઓલરેડી ગોટ ઇન અ ટ્રેન્ડ બટ અપ્રોપ્રિએટ લેવલ બાય કરવા માટે આઈ વુડ સ્ટીલ સે અત્યારના 538 છે. સો આઈ થિંક 500 480 વુડ બી અ વેરી ગુડ લેવલ ટુ ગેટ ઇન ટુ ધીસ સ્ટોક. અને જે રીતે આમાં ડિમાન્ડ તો ઇટ્સ ઓલવેઝ ઓન ગોઈંગ ડિમાન્ડ. સો આઈ થિંક ધીસ વિલ ગો ટુ 650 લેવલ્સ. સો આમાં મારો વ્યૂ bullish રહેશે. ઓકે, અહીંયા સાથે જ જે એક વૈશાલીનો પણ કોલ હતો રિલીઝ ઇન્ડિયાનો, એ સેગમેન્ટનું આપણે જો આખું એક વ્યૂ જોઈએ ફોરમ તો ખાસ કરીને આ વખતે મોન્સૂન ઓનસેટ ઘણું સારું છે અને સમયસર ચાલુ પણ થઈ ચૂક્યું છે. તો આજે આખા ફર્ટિલાઇઝર સેગમેન્ટ છે એને આપ અહીંયાથી કેવી રીતના જોવો છો? કેટલી સ્ટ્રેન્થ આપણે એક્સપેક્ટ કરવી જોઈએ અને આમાં કોઈ સ્ટોક આપને ખાસ સ્પેસિફિકલી રડાર ઉપર આવતો હોય તો? હા, તો અમને આ ફર્ટિલાઇઝર સ્પેસ પણ ગમે છે. આપણે જોઈએ છે મોન્સૂન ઇઝ નોર્મલ, અત્યારના ઓનસેટ ઓફ મોન્સૂન થઈ ગયું છે અને ઇટ ઇઝ એક્સપેક્ટેડ કે નોર્મલ મોન્સૂન થશે. અને આઈ થિંક ઇટ વુડ બી સેકન્ડ ઓર થર્ડ કન્ઝેક્યુટિવ યર્સ જે આપણને સારું યર્સ જે આપણને દેખાય છે. તો એટલે ફર્ટિલાઇઝર સેક્ટર્સ વુડ ડેફિનેટલી બેનિફિટ આમાંથી અગર આપણે જોઈએ તો અમને GSFC છે અને GNFC છે. આ બંને સ્ટોક અમને ગમે છે. મોસ્ટલી વી વુડ રેકમેન્ડ GSFC અને વન કેન ટેક અ કોલ ઓન એની સ્ટોક ઇન ધીસ સેક્ટર. ઓકે, તો આ અત્યારે GNFC નું કાઉન્ટર અત્યારે વધારે સારું દેખાઈ રહ્યું છે આખા ફર્ટિલાઇઝર સેગમેન્ટની અંદર. અને સાથે જ હવે રજા લેવાનો સમય. ફોરમ કોઈ ડિસ્ક્લોઝર? આમાંથી જે બી સ્ટોક્સ રેકમેન્ડ કર્યા છે અમારી પાસે એક બી હોલ્ડિંગ નથી. અમે ક્લાયન્ટ્સને રેકમેન્ડ કર્યા હશે આમાંથી. ઓકે, વૈશાલી આપના તરફથી? આ સ્ટોક્સ મેં ક્લાયન્ટ્સને બી રેકમેન્ડ કર્યા છે બટ નો પર્સનલ હોલ્ડિંગ. ઓકે, તો અત્યારે આપણા બંને એક્સપર્ટ તરફથી આપણને આજના દિવસના મિડ કેપ સ્ટોકના વ્યૂ બન્યા થયા. વિશાલીજી અને ફોરમજી બંનેનો પણ આભાર. આપનો સમય ફાળી અમારી સાથે આ ચર્ચામાં જોડાયા અને સમગ્ર વિગતો માટે. તો સાથે જ અહીંયા માર્કેટ ટાઈમમાં બસ આટલું જ. આગળ લઈને આવીશું હવે કોમોડિટી એના લાઈવ અપડેટ્સ. કોમોડિટી લાઈવમાં આપ જોડાયેલા રહો CNBC બજાર સાથે. નમસ્કાર.